देखेगा सारा जहां। नीले आसमां के पार जाएंगे, मेरा ईशु रहता वहां। नीले आसमां के पार जाएंगे, मेरा ईशु रहता वहां। हम मिलेंगे बादलों पर, हम मिलेंगे बादलों पर, देखेगा सारा जहां। नीले आसमां के पार जाएंगे, मेरा ईशु रहता वहां। उसका कोई भी वादा ना होगा अधूरा, हर एक वादा उसका होता है पूरा। उसका कोई भी वादा, उसका कोई भी वादा ना होगा अधूरा, हर एक वादा उसका होता है पूरा। उसका कोई भी वादा, उसके आगमन का वादा होगा पूरा, देखेगा सारा जहां। उसके आगमन का वादा भी होगा पूरा, देखेगा सारा जहां। हम मिलेंगे बादलों पर, हम मिलेंगे बादलों पर, देखेगा सारा जहां। नीले आसमां के पार जाएंगे, मेरा ईशु रहता वहां। विश्वास है मेरा जो होगा पूरा, सपना या मेरा नाम रहेगा अधूरा। ये विश्वास है मेरा, ये विश्वास है मेरा जो होगा पूरा, सपना ये मेरा नाम रहेगा अधूरा। ये विश्वास है मेरा, उसके संग हम रहेंगे अपने ईशु के, देखेगा सारा जहां। उसके संग हम रहेंगे अपने ईशु के, देखेगा सारा जहां। हम मिलेंगे बादलों पर, हम मिलेंगे बादलों पर, देखेगा सारा जहां। नीले आसमां के पार जाएंगे, मेरा ईशु रहता वहां। नीले आसमां के पार जाएंगे, मेरा ईशु रहता वहां। हम मिलेंगे बादलों पर, हम मिलेंगे बादलों पर, देखेगा सारा जहां। नीले आसमां के
और नीले आसमां के पार जाएंगे, मेरा यीशु रहता वहां। I'm not afraid to die।
अपनी सांसों में तेरी खुशबू बसाई है। मैंने अपनी सांसों में तेरी खुशबू बसाई है। तेरे मार खाने से यीशु मैंने शिफा पाई है। तेरे खून बहाने से मिली मुझको रिहाई है। तेरे मार खाने से यीशु मैंने शिफा पाई। अपना तन प्रभु कृष्ण नम आप सर्वने प्रेमिसलम सेनाए गुजरात डायसिस ने ऑनलाइन जे रात्रि भजन सेवा छे तेमा आप सर्वने अमे आमंत्रण पाठवीए छे। हवे आपणे आजनो शास्त्र पाठ वाचन करीशुं अने जूना करारमा योएल प्रबोधकनुं पुस्तक तेनो बीजो अध्याय तेनो 12 वचन थी तेना 14 वचन सुधी आपणे ईश्वरना पवित्र वचन आपणे वाचन करीशुं अने त्यां ईश्वरना वचनमां प्रमाणे लखवामां आवेला छे। तो पण यहोवा कहे छे कि अत्यारे तमे तमारा खरा अंतकरणथी तथा उपवास रुदन अने विलाप सहित मारी पासे पाछा आवो। तमारा वस्त्र नहीं पण तमारा हृदय उफाड़ो ने तमारा देव यहोवा पासे पाछा आवो। केम के ते कृपाळु तथा पूर्ण करुणाळु कोप करवामां धीमो तथा दयानो सागर छे ने विपत्तिने माटे तेने पश्चाताप थाय छे। कोण जाणे कदाच ते पश्चाताप करीने पाछो आवे ने ते पोतानी पाछळ आशीर्वाद एटले तमारा देव यहोवाने सारो खाद्यार्पण तथा પેયાર્પણ રહેવા દે। આવો આપણે પ્રાર્થનામાં નમીશું, આ વચન સમજવાને માટે ઈશ્વર પિતા પાસે કૃપા માંગીએ। પવિત્ર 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 છે સેન્યોના દેવ યહોવા, એવું કહેતા સ્વર્ગમાં અગણિત દૂતો સંતો પ્રભુ મેં તમારો આભાર માનીએ છીએ આ સમયના માટે આપણેના માટે કે આજની આ ઓનલાઈન ભજન સેવામાં આ પ્રભુ તમારું વચન પ્રગટ કરવાને માટે આ પ્રભુ જે સમય જે પળ મળ્યો છે ત્યારે પ્રભુ વચન એ સાંભળનાર એ તમામ એ શ્રોતાજનોને તમે કૃપા આપો અને આજના જે વચનનો જે આશીર્વાદ છે એ આશીર્વાદ એ આજ રાત્રિએ એ દરેક વ્યક્તિ એનો અનુભવ કરી શકે તે માટે તમારી કૃપા તમારી આશીષ આપો અમારી પ્રાર્થના છે। મારું જીવન પણ પ્રભુ તમારા પવિત્ર અને સમર્થ હાથમાં સમર્પિત કરું છું કે તમે મારા મુખના શબ્દ બનો, તમે બોલો, તમે વાતને વ્યવહાર કરો અને એ વચનો શીખવવા માટે અમારી કૃપા જાહેર કરો એવી અમારી પ્રાર્થના છે। અમારી પ્રાર્થના તારના પ્રભુ યેશુ ખ્રિસ્તમાં કરીએ છીએ બાપ, આમેન। આજની આ ઓનલાઈન ભજન સેવામાં જે આજનો જે વિષય છે કે યહોવા તરફ પાછા ફરો, જે યોએલ પ્રબોધકનું પુસ્તક જે આપણે વાંચન કરેલું છે તેનો બીજો અધ્યાય અને તેના જે 12-14 વચનો છે એમાં જે યોએલ નામનો જે અર્થ થાય છે કે યહોવા ઈશ્વર છે અને યોએલના પુસ્તકમાં યહોવા એ ઇસ્રાયેલના ઈશ્વરને એ સમગ્ર સૃષ્ટિના એ ઉપર એ સર્વોપરી એ અધિકાર ધરાવતા એ ઈશ્વર તરીકે એ યોએલ પ્રબોધક એ રજૂ કરે છે અને એ એવું કહે છે કે એકમાત્ર એકલા એ ઈશ્વર છે કે જે સાચા ઈશ્વર છે અને તેમના પર ભરોસો રાખનાર વ્યક્તિ એ કદી પણ એ નિરાશ થતો નથી। એટલા માટે વહાલો જે પરમેશ્વરના વચન કહે છે કે યહોવા એ પોતાના લોક ઉપર એટલો બધો પ્રેમ કરે છે કે જેથી એ પોતાના લોક જ્યારે એ તેનાથી દૂર થાય છે ત્યારે એ ઈશ્વર એ સહન કરી શકતા નથી અને એટલે તેમને
એમની પાસે એને આ તરફ પાછા વાળવાને માટે એ પરમેશ્વર એ બધા જ એ પ્રયત્નો કરે છે. હાલો અહીં જે પરમેશ્વરના વચનો છે કે એક બાજુ એ ઈશ્વર એ દયાળુ તથા કરુણાળુ છે, તો તે સાથે બીજી બાજુ ઈશ્વર એ ન્યાયી તથા પવિત્ર છે કે જે પાપને એ સહન કરી શકે નહીં. અને તે પણ ખાસ કરીને કે જ્યારે એના નામથી જે ઓળખાતા લોકો છે એ લોકોમાં જ્યારે એ પાપ હોય છે ત્યારે એ ઈશ્વર એ સહન કરી શકતા નથી. માટે વાલાઓ જે ગીત શાસ્ત્રનું જે પુસ્તક છે એ ગીત શાસ્ત્ર પુસ્તક એના 103મા અધ્યાયમાં જે પરમેશ્વરના જે વચનો છે એ પરમેશ્વરના વચનો એ સ્પષ્ટ ત્યાં દાઉદ ભક્ત એ આપણને જણાવે છે અને કહે છે કે 8મી કલમથી યહોવા દયાળુ તથા કરુણાળુ છે, તે કોપ કરવામાં ધીમો તથા કૃપા કરવામાં મોટો છે, તે સદા ધમકી આપ્યા કરશે નહીં, વળી તે સર્વકાળ કોપ રાખશે નહીં. 10મી કલમ આ પ્રમાણે કહે છે, તે આપણા પાપ પ્રમાણે આપણી સાથે વર્ત્યો નથી, આપણા અન્યાયના પ્રમાણમાં તેણે આપણને બદલો વાળ્યો નથી. અને 12મી કલમ કહે છે કે પૂર્વ જેટલું પશ્ચિમથી દૂર છે એટલા તેણે આપણા ઉલ્લંઘન આપણાથી દૂર કર્યા છે. અને આગળ કહે છે કે જેમ બાપ એ પોતાના છોકરા પર દયાળુ છે તેમ યહોવા પોતાના ભક્તો પર દયાળુ છે. એટલો મહાન ઈશ્વર એ કહે છે કે એવો ઈશ્વર એ તમારા પર એ પ્રેમ કરે છે. અને જ્યારે જે લોકોને એ પરમેશ્વર પ્રેમ કરે છે અને એ પરમેશ્વર તરત પરમેશ્વરથી જ્યારે જેના લોકો એ દૂર જતા હોય છે ત્યારે પ્રભુ એ સહન કરી શકતા નથી. વહાલો કેવી રીતે એ માણસ એ ઈશ્વર તરફ એ પાછા ફરવું જોઈએ. અને પવિત્ર શાસ્ત્ર બાઇબલના જે વચનો દ્વારા એ હંમેશા એ માણસને એ પોતાની પાસે એ પાપના બંધનમાંથી એ છુટકારો મેળવવાને માટે એ પરમેશ્વર એ બોલાવે છે. માટે માત્થી 11:28 કહે છે કે ઓ વેતરું કરનારા તથા ભારતી લગાયેલાઓ, તમે સગડા મારી પાસે આવો, હું તમને વિશ્રામ આપીશ. અને લૂક તેના 4:18 પણ જે પરમેશ્વરના જે વચનો છે ત્યાં લખવામાં આવ્યા છે કે પ્રભુનો આત્મા મારા પર છે, કેમ કે દરિદ્રીઓ આગળ સુવાર્તા પ્રગટ કરવા સારું તેણે મારો અભિષેક કર્યો છે, બંદીવાનોને છૂટકો તથા આંધળાઓને દ્રષ્ટિ પામવાનું જાહેર કરવા અને ઘાયલ થયેલાને છોડાવવા. અને વહલાવો એ મારફતે એ આપણે જોઈ શકીએ છે કે પરમેશ્વર એના લોકને કેટલો બધો એ પ્રેમ કરે છે. અને એ જે યોએલ પ્રબોધક છે એ યોએલ પ્રબોધક દ્વારા જે ઈશ્વર તે જે દૂર થયેલા જે લોકો છે યહૂદાના લોકોને એ પોતાના પાપથી એ પાછા ફરવાને માટે એ યોએલ પ્રબોધક એમને એ આહવાન આપે છે. એના માટે એના જે યોએલનું પુસ્તક છે એ યોએલના પુસ્તકમાં આપણે એ 7મી પેટે એ 4 વચનથી તમે જોઈ શકશો, તો જે ઈશ્વરનું જે ન્યાયાસન છે એ તમે જોઈ શકો છો. પરંતુ જે 12મી જે કલમ છે એ 12મી કલમની જે શરૂઆત છે ત્યાં લખ્યું છે કે તો પણ યહોવા કહે છે. એનો અર્થ એ છે કે એ કલમનો સીધો સંબંધ એ આગલી એ કલમો સાથે એ જોડાયેલો છે. અને પરમેશ્વર એમના ઉપર કઈ રીતે ન્યાયાસન આવશે એની વાત એ આગળના કલમોમાં એ 4 વચનથી 11ના કલમમાં લખવામાં આવેલ છે. પરંતુ જે યોએલ પ્રબોધક છે એ યોએલ પ્રબોધક એ યહૂદાના લોકોને એ ઈશ્વર તરફ પાછા આવતા એ આહવાન આપે છે કે અત્યારે તમે તમારા ખરા અંતકરણથી તથા ઉપવાસ રુદન અને વિલાપ સહિત મારી પાસે પાછા આવો. વહલાવો અહીં જે 12મી કલમની શરૂઆત એ તો પણ એ શબ્દથી થાય છે અને આગલી કલમોમાં એ બે વાત પર ભાર રજૂ કરે છે કે યહોવાનો દિવસ જે આવનાર છે એ દિવસ એ ભયંકર છે,
અને તેની શિક્ષામાંથી કોઈ એ અલિપ્ત રહી શકે તેમ નથી. એટલા માટે યોએલ પ્રવાદક એ આહવાન આપતા કહે છે કે પરમેશ્વરની શિક્ષામાંથી એ બચી જવાને માટે એ ઉપાય આપે છે કે તમે યહોવા તરફ પાછા ફરો. ઈશ્વર એ હંમેશા એ લોકોને એ પાપમાંથી પાછા ફરવાનું એ ચેતવણી એ આપ્યા કરે છે. આપણે જૂના કરારમાં એ નૂહના સમયની જ્યારે એ વાત કરીએ છીએ ત્યારે ઈશ્વર એ આખા સૃષ્ટિ પર એ જળ પ્રલય પહેલા એ માણસોને એ ઈશ્વર પાછે એ પાછા ફરવાને માટે અનેક એ તકો આપી હતી. પરંતુ એ સમયના લોકો એ પોતાના ભૌતિક જીવનમાં એટલા બધા વ્યસ્ત હતા અને તેઓ ઈશ્વરની વાણીની એ અવગણના કરી અને આખરે તેમણે એ જળ પ્રલયનો એ સામનો કરવો પડ્યો. એની સામે આપણે જોઈએ છે એ યુનાના પુસ્તકમાં એ યુના પ્રબોધક જ્યારે એને કહેવામાં આવે છે કે તું એ નિનવે જા અને યુના ત્યાંથી એના ઈશ્વરના વિરુદ્ધ દિશામાં એ જાય છે. પરંતુ ઈશ્વર એને પકડી પાડે છે અને જે શહેરમાં જવાનું કહે છે ત્યાં એને મોકલે છે. વહલો યુના તેનો ત્રીજો અધ્યાય અને તેના ચોથા વચનમાં ખૂબ જ એક ટૂંકો મેસેજ એ નિનવેના લોકોને એ યુના કહે છે અને સીધા અને સાદા શબ્દમાં એકદમ ટૂંકા મૂળ વાત એ રજૂ કરે છે કે 40 દિવસમાં તમારો એ નાશ થશે. અને આટલું જ સાંભળતા ત્યાંના રાજા તથા પ્રજા માણસ તથા પશુ બધા જ એ ખરા દિલથી એ પસ્તાવો કરવા લાગે છે. અને ત્યાં જોઈએ છે કે ઈશ્વર એના એ નિનવે શહેરનો એ નાશ કરતા એ અટકાવે છે. હલો જ્યારે પ્રભુ કહે છે કે યહોવા તરફ જ્યારે લોકો પાછા આવે છે ત્યારે આપણે શાસ્ત્ર પાઠ વાંચન કરીએ છીએ તે પ્રમાણે કે તે કૃપાળુ તથા પૂર્ણ કરુણાનું કોપ કરવામાં ધીમો તથા દયાનો સાગર છે. અને વહલાઓ જે ઈશ્વરથી તે દૂર જવાનું જે જીવન એ જોખમ અને શેતાની બંધન હતી એ ભરપૂર જીવન છે. જો તમે જોઈ શકો છો એ જૂના કરારમાં જે સાઉલ નામનો જે રાજા હોય છે કે જે સમુએલ દ્વારા ઇસ્રાયેલનો પ્રથમ રાજા તરીકે એની પસંદગી કરવામાં આવે છે ત્યારે ઈશ્વરે ઘણીને તકો આપી. પરંતુ વહાલા આપણે જોઈએ છે કે એ ઈશ્વરથી દૂર જતો રહે છે અને એના પરિણામો આપણે જોઈએ છીએ કે ઈશ્વરનો આત્મા એની પાસેથી લઈ લેવામાં આવે છે. એવી જ રીતે લૂકની લખેલી સુવાર્તા તેના 15મા અધ્યાયમાં ઈવડાવ દીકરાની આપણે વાત જાણીએ છીએ કે એના પિતાની પાસે એ પોતાનો હિસ્સો લઈને એક દૂર દેશ એ નીકળી જાય છે અને ત્યાં જે એક બાપા અને એક દીકરાનું જે ચિત્ર છે એ ઈશ્વર પિતા અને આપણને એ સંબોધીને ત્યાં લખવામાં આવેલ છે કે જ્યારે ઈશ્વર થી આપણે દૂર જઈએ છીએ ત્યારે આપણું જીવન એ કેવું થઈ જાય છે ત્યાં આપણે જોઈ શકીએ છીએ. અને એ ઈશ્વર થી દૂરનું જીવન એ તો જોખમ અને શેતાની બંધનોથી એ ભરપૂર છે એ આપણે એવડા દીકરામાં એ જોઈ શકીએ છીએ. પરંતુ વાલાઓ જ્યારે એ પસ્તાવો કરે છે એ ઈશ્વર તરફ એ પાછો ફરે છે એના પિતા પાસે પાછો ફરે છે એના પિતા એને દૂરથી જોઈને એને ભેટી પડે છે દોડતો જાય છે ભેટે છે અને એને દીકરા તરીકે સ્વીકાર કરે છે. વહલો ઈશ્વર તરફથી એ માફી આપણને ત્યારે જ મળે છે જ્યારે આપણે પસ્તાવો સાથે ઈશ્વર પાસે પાછા ફરીએ છીએ. વહલાઓ માનવીય બંધનો માનવીય લાગણીઓ અને જગતની ભૌતિક બાબતો એ આજે આપણને એ ઈશ્વર તરફ એ પાછા આવવાને માટે એ રોકી શકે છે. આજના આ આધુનિક અને ટેકનોલોજીના સમયમાં એ એટલા બધા આપણે વ્યસ્ત થઈ ગયા છે કે ઈશ્વર પાસે આવવાના બદલે આપણે ભૌતિક વાહનાઓ તરફ
આપણે વધુ એ દ્રષ્ટિ કરીએ છે, એ તરફ આપણે પાછા જવા લાગ્યા છે. પરંતુ હલાવો આજે યોએલ પ્રબોધક મારફતે એ યોએલ પ્રબોધક આજે આપણને એ આહવાન આપે છે કે તમે ઈશ્વર તરફ પાછા ફરો. એટલા માટે વહલાઓ એ સતત આપણે આપણા જીવનમાં એ ઈશ્વરને પ્રથમ સ્થાન આપવું પડશે. વહલાઓ આજે આપણે પ્રથમ સ્થાન એ કોને આપીએ છીએ? શું આપણે આપણો ધંધો, એ નોકરી, વ્યક્તિ, વસ્તુ કે અન્ય બાબતો? વહલાઓ એ બાબતો એ આપણને એ ઈશ્વર તરફ એ પાછા ફરવાને માટે એ રોકી શકે છે. હલો, આજે હું તમારી સમક્ષ એક પ્રશ્ન મૂકવા માંગુ છું કે ઈશ્વર તરફ એ પાછા ફરવા માટે શું તમે આજે તૈયાર છો? ઈશ્વર તરફ એ પાછા ફરવા માટે શું તમે આજે તૈયાર છો? આવો આપણે પ્રાર્થનામાં નમીએ, પ્રાર્થના કરીએ. અતિ દયાળુ અને અતિ કૃપાળુ પરમેશ્વર પિતા, પ્રભુ અમે તમારો આભાર માનીએ છીએ આ સમયના માટે, આ પળના માટે કે યોએલ પ્રબોધક મારફતે આ પ્રભુ તમે મારી સાથે વાત અને વ્યવહાર કર્યો છે કે ઈશ્વર તરફ એ પાછા. આજે ઘણી બાબતોમાં અમે ઈશ્વરથી દૂર ને દૂર જતા રહ્યા છીએ. અમારા વ્યસ્ત કામોમાં, જે ભૌતિક વાનાઓમાં, રોજબરોજ જે નીચે બાબતો છે એમાં અમે ઈશ્વરથી દૂર ને દૂર જતા રહ્યા છીએ. અને આજે ઈશ્વરના વચન દ્વારા ફરી એકવાર અમારા આત્માની સાથે તમે વાતને વ્યવહાર કર્યો છે કે ઈશ્વર એ કૃપાળુ તથા દયાળુ છે, એ કોપ કરે ધીમો એ ઈશ્વર છે, અને એ પરમેશ્વર એ આપણને એ હંમેશા સ્વીકારવા માટે એ તૈયાર છે. પ્રભુ અમે પ્રાર્થના કરીએ છીએ અમારા મંડળીઓના તમામ ભાઈ બહેનો કે જેઓ આજે ઈશ્વરથી દૂર જતા રહ્યા છે, એ લોકો ઈશ્વર તરફ પાછા ફરે અને પોતાના એ જીવનને એ પુનઃસ્થાપના કરીને એ તમારા વચનોમાં આગળ વધી શકે થવા દેજો, અમારી પ્રાર્થના છે. અમારી પ્રાર્થના તારનાર પ્રભુ ઈસુ ખ્રિસ્તમાં કરીએ છીએ બાપ, આમેન. મેરી સૂરત બિગડી થી મેરા દિલ થા ખાલી, તૂને સી ચાલ હુસે તાકિ આએ હરિયાલી. મેરી સૂરત બિગડી થી મેરા દિલ થા ખાલી, તૂને સી ચાલ હુસે તાકિ આએ હરિયાલી. ક્યું ના ભૂલું ફિર મેં તેરી જય જયકાર, ક્યું ના ભૂલું ફિર મેં તેરી જય જયકાર, જય જયકાર, જય જયકાર, જય જયકાર, તૂને મેરે લિયે ક્યા કુછ ના કિયા. તેરા પ્યાર હૈ મહાન, તેરા પ્યાર હૈ જહાં, મેં જો પહેલે મુર્દા થા તૂને ડાલી મુઝ મે જાન. તેરા પ્યાર હૈ માં, તેરા પ્યાર હૈ જહાં, મેં જો પહેલે મુર્દા થા તૂને ડાલી મુઝ મે જાન. ક્યું ના ભૂલું ફિર મેં તેરી જય જયકાર, ક્યું ના ભૂલું ફિર મેં તેરી જય જયકાર, જય જયકાર, જય જયકાર, તૂને
से भर दिया, अपनी शक्ति मुझको दी, ताकि दूं मैं गवाही तेरे जी उठने की। अपनी रूह से भर दिया, अपनी शक्ति मुझको दी, ताकि दूं मैं गवाही तेरे जी उठने की। क्यों ना बोलूं फिर मैं तेरी जय जयकार, क्यों ना बोलूं फिर मैं तेरी जय जयकार। पिछला सब भूल कर
मैं आगे दौड़ा चलूं, जो मेरे लिए धन था उसको जो मैं त्याग दूं, कि मैं पाऊं उससे पुरस्कार। सृष्टि के मालिक तुम्हें हो,
करते हैं तुझको सादर प्रणाम, गाते हैं तेरे ही गुणगान, आहा हा हालेलुया, आहा हा हालेलुया, आहा हा हालेलुया, आहा हा सारी महिमा
मैं गाऊं हालेलुया मेरे शत्रुओं के सामने, मैं गाऊं हालेलुया शंका की शोर से परे, उबरे मृत्यु तुहारे मेरा राजा जीवित है, मैं गाऊं हालेलुया मेरे हर एक कण कण से, मैं गाऊं हालेलुया अंधेरा सारा दूर हटे, मैं गाऊं हालेलुया रहस्यों के बीच में, मैं गाऊं हालेलुया डर तेरा सो नहीं, मैं गाऊंगा तूफान के बीच में ऊंचा और ऊंचा मेरी स्तुति की ललकार, राख के ढेर से आशा उभरे मृत्यु तुहारे मेरा राजा जीवित है, तूफान के बीच में ऊंचा और ऊंचा मेरी स्तुति की ललकार, राख के ढेर से आशा उभरे मृत्यु तुहारे मेरा राजा जीवित है, ऊंचा उठाए जय गीत गाए, ऊंचा उठाए जय गीत गाए, ऊंचा उठाए शंका की शोर से परे, ऊंचा उठाए मेरा हथियार है जय गीत गाए, स्वर मेरे लिए लड़े ऊंचा उठाए की ललकार, राख के ढेर से आशा उभरे मृत्यु तुहारे मेरा राजा जीवित है, मैं गाऊंगा तूफान के बीच में ऊंचा और ऊंचा मेरी स्तुति की ललकार, राख के ढेर से आशा उभरे मृत्यु तुहारे मेरा राजा जीवित है।
हमेशा के लिए तोड़ दिया। प्रभु स्वर्ग के नीचे और पृथ्वी के ऊपर केवल एक ही नाम दिया गया है, जिस नाम से मुर्दे जी उठते हैं, सूखी हड्डियों में जान भर जाती है, राख की जैसी अवस्था में भी अपरंपार आशा को भरता है। प्रभु अपने शत्रुओं के सामने, हमारी परिस्थितियों के बीच में, हर शक और सवालों के ऊपर हम आपके नाम को ऊंचा उठाएंगे, क्योंकि सारी स्वर्गीय सेना हमारे लिए लड़ती है और हम जानते हैं कि जो हमारे अंदर है वो उससे बढ़कर है जो इस संसार में है, क्योंकि इन सब बातों में उसके द्वारा जिसने हमसे प्रेम किया हम जीवन से बढ़कर हैं। यीशु मसीह के नाम से आमीन।